કચ્છમાં વ્યાજખોરી દૂષણ વધી ગયું છે. વ્યાજખોરીના ચુંગલમાં ફસાઈ ગયેલા લોકો જ્યારે આપઘાત કરીને જીવન ટૂંકાવે છે ત્યારે આ ચેપ્ટરનો અંત આવે છે. ખાસ કરીને ભુજ શહેરમાં વ્યાજખોરનો આતંક વધી જતા પોલીસે આજે લોક દરબાર યોજ્યો હતો. કચ્છમાં વ્યાજખોરીનું દૂષણ વધી ગયું છે. વ્યાજખોરીના ચુંગાલમાં ફસાઈ ગયેલા લોકો જ્યારે આપઘાત કરી જીવન ટૂંકાવે ત્યારે જ આ ચેપ્ટરનો અંત આવે છે. ખાસ કરીને ભુજ શહેરમાં વ્યાજખોરોનો આતંક વધી જતા પોલીસે આજે લોક દરબાર યોજ્યો હતો. ભુજમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે SP સૌરભસિંહ દ્વારા આ વ્યાજખોરો સામેની ફરિયાદ સાંભળવા માટે લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં ભુજ, નખત્રાણા, લખપત, માંડવીના 17 લોકોએ પોતે વ્યાજખોરીથી પીડાતા હોવાની ફરિયાદ હતી. પણ ઘણા કિસ્સામાં વ્યાજે લીધેલા રૂપિયા પર 4 ગણી રકમ ચૂકવવામાં આવી હોવા છતાં પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી. વ્યાજ ચૂકવવામાં લોકોના ઘર વેચાઈ ગયા પણ વ્યાજની રકમ ન ચૂકવાઈ. તાજેતરમાં ભુજ અને નખત્રાણાના મંગવાનમાં 2 લોકોએ વ્યાજખોરીથી કંટાળીને આપઘાત પણ કરી લીધો હતો. ત્યારે આ લોકો દરબારમાં પણ ફરિયાદ આવી હતી કે પોલીસ વડા સૌરભસિંહે જણાવ્યું કે વ્યાજખોરી ગંભીર દૂષણ છે અને આ દૂષણને ખતમ કરવા માટે અમે પણ ગંભીર છીએ. જે ફરિયાદો આવી છે તેના પર તપાસ કરી આરોપીઓ સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ લોકોને ફરિયાદ હોય તો SPને સીધી રજૂઆત કરવા પણ જણાવ્યું હતું. અલી મોહમ્મદ, જડેશ TV, કચ્છ. આજે અહીંયા ભુજ હેડક્વાર્ટરમાં તાલીમ ભવનમાં વ્યાજખોરીની ફરિયાદો સાંભળવા માટે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આજે અરાઉન્ડ 17 જેટલા અરજદારો પોતાની રજૂઆત રજૂ કરી છે. 1 વાગ્યા સુધી ટાઈમ છે હમણાં, અત્યારે ચાલુ છે. આપણે અરજદારો બીજા જે આવે પણ આવીને અહીંયા રજૂઆત કરી શકે છે. તો જેમને પણ કોઈ ગેરકાયદેસર કોઈના પાસેથી વ્યાજની ઉઘરાણી કરતા હોય, પઠાણી ઉઘરાણી કરતા હોય, ધાક ધમકીઓ આપતા હોય, આવા કિસ્સાઓ આપણે આજે ધ્યાને આવ્યા છે. અરજીઓ ફરિયાદો મળી છે. અમુક કેસોમાં આપણે નિર્ણય લીધા છે કે તાત્કાલિક FIR દાખલ થાય, અને અમુક કેસોમાં જ્યાં તપાસ અરજીની આપણે કરાવવાની જરૂર છે પુરાવા ભેગા કરવા માટે, એ રીતે આપણે તપાસ ચાલુ રાખવા માટે કીધું છે. ને અમુક અરજીઓ ત્યાર સુધી નથી આવી, ફર્સ્ટ ટાઈમ આવી છે. એમાં આપણે ફ્રેશ તપાસ કરીને જે પણ એમાં ગુનો બનતો હશે એ દાખલ કરવા માટેની બાંહેધરી આપી છે અરજદારોને. પોલીસ તંત્ર જે છે એ એવી ફરિયાદોને ગંભીરતાથી લે છે. અગાઉ પણ 2019માં અહીંયા લોક દરબાર યોજવામાં આવ્યો હતો ત્યારે પણ લોકોએ ફરિયાદો કરી હતી. એમાં પણ આપણે ગુનાઓ જે તે વખતે દાખલ કરવામાં આવ્યા હતા, લોકોને એનાથી સંતોષ પણ થયું હતું. બટ એ જે સમસ્યા છે વ્યાજખોરીની, એ એક ગંભીર પ્રોબ્લેમ છે અને એના પ્રતિ હું અને મારા અધિકારીઓ એકદમ ગંભીરતાથી લઈને જ એના ચાલે છે. અને જેટલી પણ અરજીઓ આવશે એના ઉપર